નમસ્કાર, એડ્રેટ ગુજરાતમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ ફોર્ડ ઇન્ડિયાએ ભારતમાં પોતાનો વ્યવસાય બંધ કરવાની જાહેરાત કરી છે. કંપની તમિલનાડુ અને ગુજરાતમાં તબક્કાવાર તેના પ્લાન્ટ બંધ કરવા જઈ રહી છે, જેના કારણે દર્શક મિત્રો આ કારખાનામાં કામ કરતા 3000થી વધુ લોકોની નોકરીઓ જોખમમાં મુકાઈ ગઈ છે. ત્યારે ફોર્ડ ઇન્ડિયા કંપનીના 1600થી વધુ બેરોજગાર કર્મચારીઓ રોજગારીની માંગણી સાથે ગુજરાતના રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા. તમને જણાવી દે કે અહીં વડગામના અપક્ષ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ તેમને ટેકો આપવા માટે પહોંચ્યા હતા. જિગ્નેશ મેવાણીએ કર્મચારીઓને સરકારી નોકરી આપવાની માંગ કરી હતી અને જો આ લોકોને રોજગારી નહીં મળે તો તેઓ આ બેરોજગારો માટે મોટું આંદોલન ચલાવશે, તેમ જિગ્નેશ મેવાણીએ ચીમકી પણ ઉચ્ચારી હોવાના રિપોર્ટ સામે આવી રહ્યા છે. તમને જણાવી દે દર્શક મિત્રો કે ફોર્ડ ઇન્ડિયાના કર્મચારીઓએ ગુજરાતમાં કંપનીના સાણંદ પ્લાન્ટની બહાર વિરોધ દર્શાવ્યો હતો. જિગ્નેશ મેવાણીએ પણ આ પ્રદર્શન ભાગ લીધો હતો અને સ્થળ પર પહોંચીને તેમણે વિરોધ કરી રહેલ કર્મચારીઓ સાથે પણ વાતચીત કરી અને તેમના સંઘર્ષમાં તેમની સાથે હોવાની વાત કરી હતી. ત્યારે આવો જાણીએ દર્શક મિત્રો કે આ મામલે જિગ્નેશ મેવાણીનું વધુમાં શું કહેવું છે. ફોર્ડ મોટર કંપનીએ દર્શક મિત્રો થોડા દિવસ પહેલા જ ભારતમાંથી વિદાય લેવાની જાહેરાત કરી હતી. ડિસેમ્બર 2021 સુધીમાં તેઓ સાણંદ સ્થિત મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ બંધ કરી દેવાના છે. આ પ્લાન્ટ બંધ થયા પછી હજારો કર્મચારીઓ બેરોજગાર થઈ જશે, બેરોજગારી ચરમ પર છે, ત્યારે જ આ ઘટના બની છે. કંપનીએ આ જાહેરાત કરી છે ત્યારે કંપનીએ સુનિશ્ચિત કરવું જોઈએ દર્શક મિત્રો કે તમામ કર્મચારીઓને બીજી નોકરી મળી રહે. જો આ પ્લાન્ટ કોઈ બીજી ખાનગી કંપનીને વેચાયો હોય તો આ નવી કંપનીએ બેરોજગાર થનાર આ તમામ કર્મચારીઓને એ જ પગાર અને લાભ સાથે નોકરીએ રાખી લેવા જોઈએ, તેમ જિગ્નેશ મેવાણીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું. દર્શક મિત્રો, રિપોર્ટ અનુસાર ફોર્ડ ઇન્ડિયા લિમિટેડ તરફથી મળેલ માહિતી મુજબ આશરે 1600 કર્મચારીઓ સાણંદના પ્લાન્ટમાં કામ કરે છે. રાજ્ય સરકારે આ મામલે હસ્તક્ષેપ કરવો જોઈએ. જો ખાનગી કંપની કર્મચારીઓને નોકરી ન આપી શકતી હોય તો સરકારે નોકરી આપવી જોઈએ. ફુગાવો વધી રહ્યો છે ત્યારે અસંખ્ય પરિવાર માટે દિવસો કાઢવા મુશ્કેલ બની જશે. આ બાબત એ પણ દર્શાવે છે દર્શક મિત્રો કે ગુજરાતમાં શ્રમિક કાયદો નબળો છે અને તેમને લઘુત્તમ વેતન પૂરું પાડી શકાતું નથી, તેમ મેવાણીએ મીડિયા સાથેની વાતચીતમાં વધુમાં જણાવ્યું હતું. તમને જણાવી દઈએ કે આ મામલે અમેરિકન ઓટોમોબાઈલ કંપનીના સાણંદ સ્થિત પ્લાન્ટમાં કામ કરતા આશરે 850 જેટલા કર્મચારીઓના યુનિયન કર્ણાવતી કામદાર એકતા સંઘ KKES ના પ્રતિનિધિઓ સાથે જિગ્નેશ મેવાણીએ મુલાકાત કરી હતી. હવે વાત કરીએ દર્શક મિત્રો કે આ મામલે કંપનીનું શું કહેવું છે. તો અહેવાલો અનુસાર ફોર્ડ ઇન્ડિયા પ્રવક્તાએ આ અંગે કહ્યું કે પુનર્ગઠનના કારણે જે લોકોને સીધી અસર થવાની છે તેમની કાળજી લેવાય અને સંતુલન જાળવી શકાય તે માટે અમે યુનિયનો અને અન્ય લાગતા વળગતા લોકો સાથે કામ કરવા બંધાયેલ છીએ. અમે યુનિયન સાથે ચર્ચા શરૂ કરી દીધી છે. દર્શક મિત્રો, ફોર્ડ ઇન્ડિયાને ભારતમાં તેના વ્યવસાયમાં ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે કંપનીએ પોતાની ચેન્નાઈ અને સાણંદ સ્થિત પ્લાન્ટને બંધ કરવાની જાહેરાત કરી દીધી છે. જો કે રિપોર્ટ અનુસાર કંપનીનું કહેવું છે કે કંપની ભારતમાં તેના કસ્ટમર્સને સર્વિસ આપતી રહેશે અને કેટલીક પ્રીમિયમ ગાડીઓને આયાત કરીને તેનું વેચાણ પણ કરતી રહેશે. કંપનીએ સાણંદમાં પોતાની એન્જિન ફેક્ટરીને પણ ચાલુ રાખવાની વાત કરી હોવાનું સામે આવ્યું છે. તમને જણાવી દઈએ કે ફોર્ડે લગભગ 25 વર્ષ પહેલા દર્શક મિત્રો ભારતમાં પોતાનો કારોબાર શરૂ કર્યો હતો, પરંતુ નવા મોડેલ ન લાવી શકવાના કારણે અને ભારતની જરૂરિયાત અનુસાર પ્રોડક્ટ્સ ઉત્પાદન ન કરી શકવાના કારણે કંપની ખોટમાં ચાલી રહી છે, જેને લઈ ફોર્ડ ઇન્ડિયાએ ભારતમાં પોતાનો વ્યવસાય બંધ કરવાની જાહેરાત કરી છે. બીજી અને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ. તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોવ તો અમારા ફેસબુક પેજને જરૂર લાઈક કરો. વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં.